નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પ્રિય ચેનલમાં આપનું સ્વાગત છે। સાંજના મહત્વના હવામાન સમાચાર। ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરી લેજો। 19 ડિસેમ્બર સુધી માવઠાની આગાહી। જાણો ક્યાં ક્યાં પડી શકે છે કમોસમી વરસાદ। રાજ્યમાં શિયાળો ચાલી રહ્યો છે અને ડિસેમ્બર અડધો વીતી ગયો છે, ત્યારે ભર શિયાળે માવઠાની આગાહી કરવામાં આવી છે। 17 થી 19 ડિસેમ્બર સુધી કમોસમી વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે। અમરેલી જિલ્લાના ખેતીવાડી અધિકારીએ ખેડૂતોને અપીલ કરી છે કે પોતાની ખેત, તાલપત્રી અને પશુઓના ઘાસચારાને ઢાંકી રાખે, સાથે જ આગામી 2 દિવસ પાકોને પિયત ન કરે। હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે આગામી 2 દિવસમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વરસાદ પડી શકે છે। દક્ષિણ ગુજરાતના સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગમાં વરસાદ પડવાની શક્યતા છે, જ્યારે ઉત્તર ગુજરાતમાં અરવલ્લી, મહીસાગરમાં પણ વરસાદ પડી શકે છે। સૌરાષ્ટ્રમાં જૂનાગઢ, અમરેલી, રાજકોટમાં સામાન્ય વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે। વાદળછાયા વાતાવરણ અને માવઠાને કારણે ખેડૂતોમાં ચિંતા વધી છે। માવઠું થાય તો ઘઉં, ચણા સહિતના પાકોને ભારે નુકસાન પહોંચે એવી સંભાવના છે। હાલ શિયાળાની સિઝન હોવાથી ખેડૂતોએ લીલા શાકભાજી, રાયડો સહિતના ઘણા પાકો વાવ્યા છે, જેથી માવઠાને કારણે પાકને નુકસાન પહોંચી શકે છે। વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને કારણે પણ રાજ્યના વાતાવરણમાં પલટો આવ્યો છે, જેના કારણે રાજ્યમાં બેવડી ઋતુનો અનુભવ થઈ રહ્યો છે। હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે ડિસેમ્બરના ત્રીજા સપ્તાહમાં હાડ થીજાવતી ઠંડી શરૂ થઈ જશે। ખેડૂત મિત્રો, ફરી વખત મળીશું નવી અપડેટ સાથે। ત્યાં સુધી જોતા રહો ખેડૂત પ્રિય યુટ્યુબ ચેનલ।